હાલો તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે વડ સાવિત્રીના પાવન દિવસ છે, જેમનો જન્મદિવસ છે એવા શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન ટ્રસ્ટના સંસ્થાપક સોમુ પટેલ વધારી રહ્યા છે આપણી વચ્ચે. તો સોમુ પટેલનું સ્વાગત. સોમુ પટેલ ઓકે, હેપી બર્થડે. હેપી બર્થડે. પગલા નહીં લાગે આ બાજુ લેવો પગલા આ બાજુ ને હરકા પીડા बर्थडे सोमू भाई, हैप्पी बर्थडे. चुक चुक जियो मेरे भाई. बुके भी लिया जय श्री कृष्ण, जय गौ माता. હું તો બધાની બર્થડે સેલિબ્રેશન કરું જ છું, પણ આજે જે મારા સ્વયંસેવક છે સ્પેશિયલ એ લોકોએ મને આ સરપ્રાઈઝ આપી છે. ખૂબ આભાર. હું તો એક નિમિલિટો માણસ છું. તમારે એક મેસેજ છે આ વિડીયોમાં લોકો જોઈ રહ્યા છે એમને, કે તમે પણ તમારી આજુબાજુ અબોલો જીવોની સેવા કરો. ભગવાન એમ નથી કહેતા કે તમે મને બધું મારા માટે તમે પ્રવાસ કરો, યાત્રા કરો, મોટા મોટા ધામ જાઓ. ભગવાન કરે મેં બનાવેલા બુદ્ધિ પણ અબોલો જીવોની તમે રક્ષા કરો. હું એમાં ખૂબ રાજી છું. કેમ કે કમાવાનો મોકો, પૈસા કમાવાનો મોકો મેં તમને બુદ્ધિ અને બધું આપ્યું છે. અબોલો જીવોને મેં કંઈ નથી આપ્યું. બસ ખાલી એક તમારા આશ્રય એ લોકો જીવે છે. મેં તમને 2 હાર્ટ આપ્યા છે કોઈની મદદ કરવા માટે. બસ આજે મારો જન્મદિવસ, ભગવાને કહ્યું બસ મને સારો રાખજો. બીજું ભગવાન મને કંઈ નથી જોતું. બસ હું સારો બધું સેવા કરીશ એમને. તો હું તો સહભાગી છું. અમારા સ્વયંસેવક નિસ્વાર્થ ભાવ મારીને સેવા કરે છે. એમને પણ આ જે રામ જ્યારે વનવાસ ગયેલો એમને રાવણ સુધી પહોંચવા માટે એક સેતુ પુલ બનાવવા પડેલો. તો તેમાં ખિસકોલી છે, હરેક જીવો એમાં બલિદાન આપ્યું છે. એમાં હરેકે સેવા કરી છે. તેમ હું જે કાર્ય કરી રહ્યો છું તેમાં બધા આ સહભાગી છે. તમે જે પુલમાં મદદ કરી છે ને એ પુલથી આપણે ચાલી રહ્યા છે આજે. તો આપણે જીવમાં સેવા કરીશું અને તમારા 700 પોટ બનાવી રાખશું અને આપણે ખૂબ જ સેવા કરશું. ચાલો આજે ગાયોને ખવડાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. ખરેખર ધન્ય છે એમની જનતાને. રામદાસભાઈ અને મોઢુબેન એમના સુપુત્રનો આજે જન્મદિવસ છે. એમણે અસંખ્ય અબોલા જીવોની સેવા કરી છે. એમનો કેક અને બર્થડેનું સેલિબ્રેશન આજે ગૌશાળામાં થઈ રહ્યું છે. ખરેખર ધન્ય છે એમની જનતાને. હેપી બર્થડે સોમુ પટેલ. તો આપણે એમની કેકનું કટિંગ કરીએ. હેપી બર્થડે ટુ યુ, હેપી બર્થડે ટુ યુ, હેપી બર્થડે ડિયર સોમુ, હેપી બર્થડે ટુ યુ. પેલું કરતા બી ચાલો કરી દે ને. ચાલો ટોપલો આપવા જ માંડો. ચાલ ટોપલો જ આવે એને પેલા 2 ટોપલા આપી દો. હાલો
Bilang dulu.